Hello all. In previous lecture, we discussed about the delegates, and in unit number 3, C#.NET. Today we are discuss about the collection, right? Collection. What is collection, and which are the collection are available in C#.NET, and અને આપણે એને ક્યારે ક્યારે યુઝ કરીએ છીએ, કેટલા ટાઈપ્સના છે, એ બધું છે આપણે આજે કલેક્શન જોવાનું છે. तो कलेक्शन की बात करिए तो फर्स्ट ऑफ ऑल व्हाट इज कलेक्शन, राइट? ज्यादा शुरुआत करिए कि वाई वी एनी रिक्वायरमेंट शू है, कलेक्शन शाटे यूजफुल थे, बराबर? तो पहलू जो है, वी मोस्टली यूज एरे टू स्टोर एंड मैनेज द डेटा. आप एक करता डेटा, सेम डेटा टाइप डेटा अपने जय स्टोर करने की बात आए तरह अपने एरे यूज करे, बट बराबर एने मैनेज करने एरे आप यूज करता करता हो, बराबर? हावेवर एन एरे केन स्टोर पर्टिक्युलर टाइप ऑफ डेटा, बराबर? एरे की अंदर आप कोई पर्टिक्युलर इंटीजर फ्लॉट एवं कोईपण डेटा स्टोर कर सकिए, इंटीजर कैरेक्टर नामना एवं कोई एक पर्टिक्युलर डेटा होने स्टोर कर सकिए. बट आप एम कि टू रिजोल्व दीस इश्यूज, आ इश्यू ने रिजोल्व कर आप शूँ करूँ तो कि द डॉटनेट फ्रेमवर्क इंट्रोड्यूस द कॉन्सेप्ट ऑफ कलेक्शन्स. अपने आ इश्यू हो कि सेम डेटा टाइपना ज आप डेटा स्टोर कर सकता था, एने रिजोल्व कर अपने कलेक्शन आप फॉर डेटा स्टोरेज एज रिट्राइवल, स्टोरेज एंड रिट्राइवल वेर कलेक्शन मीन्स ग्रुप ऑफ डिफरंट डेटा टाइप्स ऑफ डेटा. डिफरंट टाइप्स ऑफ डेटा जे छे ई आपणे अहींया स्टोर करी शकीए छे ने रिट्राइव पण करी शकीए छे, बराबर? वा आपणे पासे एरेनी अंदर लिमिटेशन हती कि इंटीजर एक ज डेटा टाइप होय एना ज आपणे डेटा स्टोर करी शकता था, बट आनी अंदर आपणे डिफरंट डेटा टाइप्स छे एनो आपणे यूज करी शकशुं, राइट? कलेक्शन आर सीमिलर टू एरे, एरे की जम से काम करे. इट प्रोवाइड मोर फ्लेक्सिबल वे टू वर्किंग विथ द ग्रुप ऑफ ऑब्जेक्ट. एक एक करता ग्रुप ऑफ ऑब्जेक्ट्स की साथ काम करने की फ्लेक्सिबिलिटी है एरे की सापेक्ष में अपन सारी रीते आपे कि जेना अपने वधारे ऑब्जेक्ट बनावी एनी साथे डीलिंग करी शकीए छे, बराबर? इन एरे यू नीड टू डिफाइन द नंबर ऑफ एलिमेंट्स एट डिक्लेरेशन टाइम, बराबर? आपणे इन एरे नी अंदर शू करता था तो के नंबर ऑफ एलिमेंट आपणे एक ही साथे आपणे डिक्लेर करी देता था, बराबर? अने डिक्लेरेशन टाइम ऊपर डिक्लेर करी देता था अने पछी एनो यूज करता था, बराबर? बट इन कलेक्शन, कलेक्शन में शू छे, यू डोंट नीड टू डिफाइन द साइज ऑफ द कलेक्शन इन एडवांस. एडवांस में तमारे साइज आपवानी जरूर नहीं. यू केन एड एलिमेंट और इवन रिमूव एलिमेंट फ्रॉम द कलेक्शन एट एनी पॉइंट ऑफ टाइम. गमे त्यारे एलिमेंट इंसर्ट करी शको, गमे त्यारे डिलीट करी शको. बे वस्तु है या कलेक्शन नी अंदर पॉसिबल है, राइट? कलेक्शन क्लास की बात करिए तो कलेक्शन क्लास है डिफरंट टाइप कलेक्शन क्लास अपनी पास अवेलेबल है. सीस्टम द डॉटनेट फ्रेमवर्क प्रोवाइड यू अ वराइटी ऑफ कलेक्शन क्लासीस विच आर अवेलेबल इन द सीस्टम डॉट कलेक्शन नेम स्पेस की अंदर. ए बधा स्टोर है जो डिफरंट टाइप है, घना खरा टाइप्स से आपने अँ आपेला है. यूजफुल कलेक्शन टाइप डिफाइन आर एज फॉलोज. आपणी पास घना खरा है एनी अंदर एरे लिस्ट क्लास, स्टेक क्लास, क्यू क्लास, हेड स्टेबल क्लास, शोर्ट लिस्टेड क्लास अने बाय बीट एरे क्लास. आज छ टाइपना एरे क्लासीस है अपनी पास, टूंक में कलेक्शन क्लासीस है ये अपनी पास अवेलेबल है. आजना लेक्चर में आप बे जुवाना है, एरे लिस्ट क्लास एंड स्टेक क्लास, राइट? बाकी ना नेक्स्ट में आप परिभाषा जोशो, राइट? तो शुरुआत एरे लिस्ट क्लास की शुरुआत करिए तो एरे लिस्ट क्लास में एरे है, बराबर? एरे लिस्ट कीधु एट एन यूजिंग एन एरे द मेन प्रॉब्लम अराइज इज दैट देर साइज ऑलवेन रिमेन फिक्स बाय द नंबर दैट यू स्पेसिफाई वेन डिक्लेरिंग एन एरे. एरे की अंदर एक प्रॉब्लम है कि जयरे साइज है एट द टाइम ऑफ डिक्लेर कर दीधी हो त्यारे फिक्स थी जाए, बराबर? डिक्लेरेशन टाइम जयरे तुम फिक्स कर दो 100 नाखी दीदा तो 100 ज एरे की अंदर तुम इन्सर्ट करी शको, राइट? इन एडिशन यू केन नॉट एड आइटम इन द मिडल ऑफ एरे. अने आपणे शुं कोईपण एलिमेंट ने मिडल में इन्सर्ट नहीं कर सकता. हाँ, स्टार्टिंग में अथवा तो एंड में कर सकिए, बट मिडल में एडर कर सकता, एड कर सकता नहीं. ऑल्सो यू केन नॉट डील विथ द डिफरंट डेटा टाइप्स. डिफरंट डेटा टाइप ने साथ डीलिंग एरे में नहीं कर सकता, बराबर? द सॉल्यूशन ऑफ दीस प्रॉब्लम इज द यूज ऑफ एरे लिस्ट. तो ये बधा सॉल्यूशन है एरे लिस्ट क्लास की अंदर ऑलरेडी आप कर दीदू आनी अंदर. सिमिलर टू एन एरे द एरे लिस्ट क्लास अलाव यू टू स्टोर एंड मैनेज मल्टीपल एलिमेंट्स, बराबर? आप एरे लिस्ट की अंदर शू आपे तो कि स्टोर एंड मैनेज मल्टीपल एलिमेंट्स ने अपने एक ही साथ कर सकिए, राइट? विथ एरे लिस्ट क्लास यू केन एड ओर रिमूव आइटम
फ्रॉम अ लिस्ट ऑफ एरे आइटम फ्रॉम द स्पेसिफाइड पोजिशन, कोई पण पोजिशन ऊपर एड अथवा तो रिमूव आपणे करी शकीए छे, एंड देन द एरे आइटम लिस्ट ऑटोमेटिकली रिसाइड्स इटसेल्फ अकॉर्डिंगली, અને જે પ્રમાણે તમે એડ ઓર રિમૂવ કરશો એટલે ઓટોમેટિકલી એની સાઇઝ થી એડજસ્ટ કરતું જશે. એટલે ટૂંકમાં અહીંયા તમારે સાઇઝ દેવાની કોઈ રિક્વાયરમેન્ટ નથી, જેટલા એલિમેન્ટ તમે આપ્યા છે એ પ્રમાણેની સાઇઝ એની જાતે સેટ કરી લેશે, રાઈટ. તો એની પ્રોપર્ટીની વાત કરીએ, એટલે એરે લિસ્ટની પ્રોપર્ટીની વાત કરીએ તો પ્રોપર્ટીની અંદર આપણી પાસે 5 પ્રોપર્ટીઝ અવેલેબલ છે. એક તો કેપેસિટી, કેપેસિટી એટલે ગેટ ઓર સેટ ધ નંબર ઓફ એલિમેન્ટ ધેટ ધ એરે લિસ્ટ કેન કન્ટેન, રાઈટ. એરે લિસ્ટની અંદર જે કેપેસિટી છે, જેટલા કારણ એરે લિસ્ટની અંદર એલિમેન્ટ છે એટલી એની કેપેસિટી રહી ઓટોમેટિક કરે છે, હમણાં જ આપણે ડિસ્કસ કર્યું, રાઈટ. પછી છે કાઉન્ટ, ગેટ ધ નંબર ઓફ એલિમેન્ટ એકચ્યુઅલી કન્ટેન ઇન ધ એરે લિસ્ટ, એરે લિસ્ટમાં કેટલા એલિમેન્ટ્સ છે એ તમારે કાઉન્ટ કરવા હોય તો કાઉન્ટ પ્રોપર્ટીનો યુઝ કરી શકો. ઇઝ ફિક્સ સાઇઝ, ગેટ અ વેલ્યુ ઇન્ડિકેટિંગ વેધર ધ એરે લિસ્ટ હેઝ અ ફિક્સ સાઇઝ, તમારે એરે લિસ્ટને વગેરે ફિક્સ કરવું હોય તો પણ તમે કરી શકો, જેમ આપણે એરેમાં કરીએ છીએ. ઇઝ રીડ ઓનલી, ઓબ્વિયસલી એમાં કોઈ પણ જાતનું એડિટિંગ આપણે નથી આપવું, ખાલી રીડ જ કરી શકવા જોઈએ, તો વી કેન સેટ ધીસ પ્રોપર્ટી ઇઝ રીડ ઓનલી. લાસ્ટ ઇઝ આઇટમ, ગેટ ઓર સેટ ધ એલિમેન્ટ એટ ધ સ્પેસિફાઈડ ઇન્ડેક્સ, બરાબર. કોઈ પણ સ્પેસિફાઈ ઇન્ડેક્સની અંદરથી આપણે એરે લઈ શકીએ છીએ અથવા તો ઇન્સર્ટ પણ કરી શકીએ છીએ, રાઈટ. એના પછી આપણે તો મેથડ જોઈએ, તો વોટ ઇઝ મેથડ, મેથડ ઓફ એરે લિસ્ટ કાલાસ. તો મેથડની અંદર 5 મેથડ પણ અવેલેબલ છે, એની અંદર એડ મેથડ, બાકી બધું પબ્લિક, વર્ચ્યુઅલ, ઇન્ટીજર એ બધા માટે સેમ છે, ખાલી એક જ જે એડ છે એની મેથડ છે, જે એડ નામની મેથડ આપણે યુઝ કરી શકીએ, જેથી કરીને આપણે એડ છે અને ઓબ્જેક્ટ વેલ્યુ આપી દેવાની, તો વી કેન એડ ધ એલિમેન્ટ ઇન ધ એરે લિસ્ટ. ક્લિયર? વી કેન રિમૂવ ઓલ ધ એલિમેન્ટ્સ ઇન ધ એરે લિસ્ટ, રાઈટ. બુલિયન કન્ટેન્ટ્સ, બુલિયન કન્ટેન્ટ્સની અંદર આપણે કીધું કે ડિટરમાઇન વેધર એલિમેન્ટ ઇઝ ઇન ધ એરે લિસ્ટ, આપણે ચેક કરવું હોય ટ્રુ ઓર ફોલ્સ કે ભાઈ આ એલિમેન્ટ એની અંદર છે કે નહીં. હમણાં એક એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલની અંદર આપણે જોઈએ, રાઈટ. પછી રિમૂવ ધ ફર્સ્ટ અકરન્સ ઓફ ધ સ્પેસિફાઈ ઓબ્જેક્ટ એટ ધ એરે લિસ્ટ, રિમૂવ ખાલી લખશો એટલે જે છેલ્લે જે અકરન્સ આવ્યો છે, છેલ્લે જે એલિમેન્ટ આવ્યો છે, ફર્સ્ટ અકરન્સ જે પહેલાં આવ્યો છે એ ઓટોમેટિકલી ત્યાંથી રિમૂવ થઈ જાય. રિમૂવ એટ, વી કેન સેટ ધ પોઝિશન ઓવર હિયર, કોઈ પણ એલિમેન્ટની પોઝિશન તમે આપો કે ભાઈ આ પોઝિશનનો એલિમેન્ટ રિમૂવ થઈ જાય, તો રિમૂવ એટ એટલે ઇન્ડેક્સ વેલ્યુ, ઇન્ટીજર ઇન્ડેક્સ વેલ્યુ આપણે પાસ કરવાની છે ત્યાં, અને આપણે એને રિમૂવ કરી શકીએ. તો આ 5 મેથડ છે એ જે એરે લિસ્ટ ક્લાસની અંદર આપણે યુઝ કરીએ છીએ, રાઈટ. એક્ઝામ્પલ હવે આગળ જોઈએ, આગળ એક્ઝામ્પલની વાત કરીએ કે કયા એક્ઝામ્પલ છે. તો એક્ઝામ્પલ જોઈએ એરે લિસ્ટનું, તો એક્ઝામ્પલ જો અહીંયા આપણને દેખાય છે કે એરે લિસ્ટ A1 બનાવ્યો છે, ન્યૂ ઓબ્જેક્ટ બનાવ્યો છે એરે લિસ્ટનો, બરાબર. ઓબ્જેક્ટની અંદર A1.add100 કર્યા છે, A1.hello noble કર્યું છે અને A1.true કર્યું છે. તો ટ્રુની અંદર આપણે એવું આપશે ટ્રુ ક્યારે, કે છે અવેલેબલ એટલા માટે, રાઈટ. તો આપણે અત્યારે પ્રિન્ટ કરાવી દઈએ એઝ ઇટ ઇઝ, તો આપણને આ પ્રમાણે આઉટપુટની અંદર જોવા મળે છે, બરાબર. બટ હવે આપણે આની અંદરથી કંઈ રિમૂવ કરવું છે કે એવું કંઈ કરીએ, તો નેક્સ્ટ એક બીજું એક્ઝામ્પલ પણ આપણે લીધેલું છે કે જે આ જે ઇન્ડેક્સ છે, ઇન્ડેક્સ આપણે અહીંયા પ્રિન્ટ કરાવીએ એટલે આપણને આઉટપુટની અંદર આ વસ્તુ બધી ઇન્ડેક્સ વેલ્યુ છે એ મને અહીંયા પ્રિન્ટ થઈને મને મળી છે, રાઈટ. ટૂંકમાં એડ થઈ ગઈ છે, ટૂંકમાં એડ નામની જે આપણી મેથડ છે એનો યુઝ કર્યો છે અને આપણે વેલ્યુ એડ કરાવી છે આ ઇન્ડેક્સ ઉપર, અહીંયા પ્રિન્ટ કરાવ્યું છે, રાઈટ. પ્રિન્ટ આ પ્રમાણે આપણે કરાવવાનું છે, ઓકે. નેક્સ્ટ જોઈએ તો કે આપણે આની અંદરથી કંઈ એડ કરીને કંઈ પ્રેઝન્ટ છે કે નહીં, કેવું કંઈ આપણે જોવું હોય તો આપણે જોઈ શકીએ, જો અહીંયા આપણને ખબર પડે છે. આ જે આપણે પ્રીવિયસ એક્ઝામ્પલમાં જોયું તો તેમ સેમ જ છે, બરાબર. બટ જો એક મેથડ અહીંયા આપણે કન્ટેન 100, જો 100 કન્ટેન કરતું હોય તો અહીંયા આપણને જો ટ્રુ વેલ્યુ મળે છે. અહીંયા આવું કીધું છે A1.count, એટલે કે આપણા એરે લિસ્ટમાં કાઉન્ટ મેથડનો યુઝ કર્યો છે કે કંઈ કેટલી વસ્તુ અંદર છે, તો આપણે કીધું કે ભાઈ 3 એલિમેન્ટ અવેલેબલ છે, 0, 1, 2, એટલે કે 0 to 3, એટલે 3 અવેલેબલ છે. પછી આપણે કીધું છે A1.contains 100 કન્ટેન કરે છે કે નહીં, તો કે હા આપણે 100 લખ્યું, આમાં છે આપણે, તો ટ્રુ મને પાસ કર્યું છે. પછી આપણે કીધું કે A1ની અંદર કયો એલિમેન્ટ છે એ આપણે જોવો છે, તો A1ની અંદર હેલો નોબલ છે, બરાબર. અને એના પછી ફર્સ્ટ પોઝિશન ઉપર A1 ઇન્ડેક્સ ઉપર હેલો નોબલ છે, બરાબર. રિમૂવ એટ 1 પોઝિશન ઉપરથી મારે રિમૂવ કરવું છે, બરાબર. તો જો રિમૂવ થઈ જાય તો મને એ આઉટ આપે ટ્રુ, તો મને અહીંયા આઉટપુટની અંદર ટ્રુ છે એ મને ડિસ્પ્લે થઈને મળે છે. આ પ્રમાણે આપણે મેથડનો અહીંયા યુઝ કર્યો છે, પ્રોપર્ટીનો યુઝ કર્યો છે, તો આપણને આઈડિયા આવે કે એ છે એ કઈ રીતે કામ કરે છે, રાઈટ.
એના પછી નેક્સ્ટ આપણે જોઈએ સ્ટેક ક્લાસ. તો આપણને ખબર છે સ્ટેક આપણે આની પહેલાંય પણ ડીએસની અંદર પણ ભણતા હોઈએ છીએ, બરાબર, કે ઈ છે લિફો ઉપર કામ કરે છે. સ્ટેક રિપ્રેઝેન્ટ ધ લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, રાઈટ? લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, છેલ્લે જે ઇન્સર્ટ થશે એ પહેલો આઉટ થશે, બરાબર. લેટ અસ ટેક એન એક્ઝામ્પલ. ઇમેજિન અ સ્ટેક ઓફ બુક, બુકનો એક થપ્પો કરી દઈએ આપણે, બરાબર. તો વિચ ઇચ બુક કીપ્ડ ઓન ટોપ ઓફ ઇચ અધર, એકની ઉપર એક બુક આપણે રાખતા જઈએ, બરાબર. તો આપણને ખબર છે કે ધ કોન્સેપ્ટ ઓફ લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ ઇન ધ કેસ ઓફ બુક મીન્સ દેટ ઓનલી ટોપ મોસ્ટ બુક કેન બી રિમૂવ ફ્રોમ ધ સ્ટેક ઓફ બુક્સ. હવે આપણે એમાં જે બુકનું એક્ઝામ્પલ લઈએ, એટલે એકની ઉપર એક બુક મૂકેલી છે, બરાબર. તો જે છેલ્લે જે પહેલાં છેલ્લે મુકાયેલી છે એ બુક સૌથી પહેલાં રિમૂવ થઈ શકે, ત્યાંથી આપણે કાઢીએ છીએ, રાઈટ? તો ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ રિમૂવ બુક ફ્રોમ બિટવીન, વચ્ચેથી આપણે કોઈ પણ બુક કાઢી શકતા નહીં. બિકોઝ ધેન દેટ વુડ ડિસ્ટર્બ ધ સેટિંગ ઓફ ધ સ્ટેક. તો એવું કહીએ તો એ આખા જે સ્ટેકનું સેટિંગ છે એને ડિસ્ટર્બ કરી નાખે છે, રાઈટ? એટલા માટે આપણે વચ્ચેથી કોઈ બુક કાઢી શકતા નથી. હેન્સ ઇન સી શાર્પની અંદર ધ સ્ટેક ઓલ્સો વર્ક ઇન ધ સેમ વે. આવી રીતે જ સી શાર્પની અંદર પણ એવી રીતે જ કામ કરે છે. એલિમેન્ટ આર એડેડ ટુ ધ સ્ટેક વન ઓન ધ ટોપ ઓફ ઈચ અધર, એકની ઉપર એક જ એલિમેન્ટ આપણે છે એડ કરી શકીએ છીએ, બરાબર. ધ પ્રોસેસ ઓફ એડિંગ એન એલિમેન્ટ ટુ ધ સ્ટેક કોલ્ડ પુશ ઓપરેશન, બરાબર. આપણે ત્યારે પણ કરતા હતા સ્ટેકમાં પુશ એન્ડ પોપ ઓપરેશન. તો અહીંયા પણ એલિમેન્ટને એડિંગ કરવા માટે પુશ ઓપરેશનનો, એન્ડ રિમૂવિંગ એન એલિમેન્ટ ફ્રોમ ધ સ્ટેક ઇઝ કોલ્ડ પોપ ઓપરેશન. તો બોથ આર પુશ એન્ડ પોપ આર યુઝ ઇન સ્ટેક ઇન સિમિલર વે ઇન અ ડીએસ. વી ડિસ્કસ એન્ડ વી સી ધ પુશ એન્ડ પોપ ઓપરેશન, રાઈટ? સેમ અહીંયા પણ યુઝ થાય છે, બટ એની પહેલાં આપણે જોઈ લઈએ પ્રોપર્ટી એન્ડ મેથડ, બરાબર. ફર્સ્ટ ઓફ ઓલ પ્રોપર્ટીઝ. તો પ્રોપર્ટીની અંદર એક જ છે કાઉન્ટ. તો ગેટ ધ નંબર ઓફ એલિમેન્ટ કન્ટેનિંગ ઇન ધ સ્ટેક, એ સ્ટેકમાં કેટલા એલિમેન્ટ્સ અવેલેબલ છે એ આપણે કાઉન્ટ પ્રોપર્ટીથી આપણે જોઈ શકીએ. એના પછી જોઈએ મેથડ. મેથડની અંદર ચાર મેથડ છે. પુશ, તો કે ઇન્સર્ટ એન ઓબ્જેક્ટ એટ ધ ટોપ ઓફ ધ સ્ટેક, ઉપર એક એલિમેન્ટને ઇન્સર્ટ કરવા માટે પુશનો યુઝ કરીએ. પોપ, તો કે રિમૂવ એન્ડ રિટર્ન ધ ઓબ્જેક્ટ માટે યુઝ થાય છે. બુલિયન, તો કે ડિટરમાઇન વેધર એલિમેન્ટ ઇઝ ઇન ધ સ્ટેક ઓર નોટ. ક્લિયર, તો કે રિમૂવ ઓલ ધ એલિમેન્ટ્સ ફ્રોમ ધ સ્ટેક. તો આ ચાર ટાઈપની મેથડ છે એ આપણે સ્ટેક ક્લાસની અંદર આપણે યુઝ કરીએ છીએ. એના પછી એનું એક એક્ઝામ્પલ્સ જોઈએ આપણે, બરાબર. તો બે એક્ઝામ્પલ થાય છે, એક પુશ માટે થાય ને એક પોપ માટે થાય. તો આપણે અહીંયા સ્ટેક લીધું છે, બરાબર. આપણે સિસ્ટમ ડોટ કલેક્શનની નેમ સ્પેસ પણ અહીંયા યુઝ કરી છે, બરાબર. અને સ્ટેક જે લીધું છે, સ્ટેક એસટી નામનો ઓબ્જેક્ટ બનાવ્યો છે, ન્યૂ સ્ટેક, રાઈટ? તો એસટી ડોટ પુશ વન, એસટી ડોટ પુશ ટુ, એન્ડ એસટી ડોટ પુશ વન, પુશ થ્રી, વન ટુ થ્રી, એમ ત્રણ એલિમેન્ટ છે એ આપણે પાસ કર્યા છે, બરાબર. તો આપણે ખબર છે કે સ્ટેક ઉપર જાય તો વન છે એ લાસ્ટમાં વયો જાય એટલે લાસ્ટમાં આવ્યો છે, ટુ છે એની ઉપર આવે એટલે એની ઉપર આવ્યો છે, અને પુશ ઓપરેશન છે એટલે પહેલાં વન પછી ટુ અને પછી થ્રી, એટલે ઉપર ટોપ ઉપર થયો થ્રી, કેમ કે લાસ્ટમાં એન્ટર થયો, લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ એટલે લાસ્ટમાં એન્ટર થયો એટલે થ્રી. પછી આપણે ફોર ઇચનો યુઝ કરીએ છીએ. ફોર ઇચ લૂપથી આપણે કાઉન્ટ કરાવીએ છીએ કે એસટી ડોટ કાઉન્ટ, કાઉન્ટ કરો કે કેટલા નંબર ટોટલ એલિમેન્ટ્સ ઇન ધ સ્ટેક, એસટી ડોટ કાઉન્ટ, તો કેટલા છે, તો કે થ્રી એલિમેન્ટ્સ છે, રાઈટ? વન ટુ થ્રી એલિમેન્ટ્સ આર ધેર. પછી આપણે એવું કહે છે કન્ટેન કરે છે કે નહીં, સ્ટેક કન્ટેન ધ એલિમેન્ટ થ્રી, થ્રી એલિમેન્ટ કન્ટેન કરે છે ઇફ એસટી ડોટ કન્ટેન્સ બ્રેકેટમાં થ્રી, જો થ્રી એલિમેન્ટ્સ અવેલેબલ હશે સ્ટેકમાં તો આપણને આઉટપુટની અંદર ટ્રુ આપશે. એટલે અહીંયા અવેલેબલ છે તો અહીંયા ટ્રુ છે, તમે ફોલ્સ કરીને પણ ટ્રાય કરી શકો તો તમને આઈડિયા આવશે, રાઈટ? તો આ પુશ ઓપરેશન છે, એટલે કે આપણે આવી રીતે પરફોર્મ કરી શકીએ છીએ પુશ ઓપરેશનને ઇન સી શાર્પની અંદર, બરાબર. હવે વાત કરીએ પોપ ઓપરેશન, રાઈટ? પોપ ઓપરેશન સેમ એઝ પુશ કરાવીએ પછી પોપ કરાવીએ, તો આપણને આઈડિયા જ આવે કે કઈ રીતે થાય. જો અહીં પુશ કરાવી દીધા છે પહેલાં વન ટુ થ્રી, બરાબર, એટલે વન ટુ થ્રી એમ થાય છે. બટ અહીંયા આપણે કીધું છે એસટી ડોટ પોપ. આપણે પોપ ઓપરેશન પરફોર્મ કરાવ્યું, એકવાર પોપ લખ્યું એટલે જે લાસ્ટમાં હતો એ એલિમેન્ટ, એટલે કે થ્રી એલિમેન્ટ છેલ્લે હતો તો એ રિમૂવ થઈને આપણને આઉટપુટની અંદર મળે છે. અહીંયા ફોર ઇચ લૂપ એટલા માટે લીધી છે કે બધા જ એલિમેન્ટ જેટલા હોય એ ફ્રેશ આઉટપુટ છે એ આપણે અહીંયા સ્ટોર કરવાનું છે, એટલા માટે આપણે અહીંયા ફોર ઇચ લૂપ લીધી છે. અને એટલે આપણે જોઈ શકીએ પુશ એન્ડ પોપ બંને ઓપરેશન છે એક સાથે પરફોર્મ થાય છે અને કઈ રીતે એ કામ કરે છે, બરાબર.
એટલે લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ નો કોન્સેપ્ટ છે એ પણ અહીંયા સ્ટેકની અંદર ઓલરેડી અવેલેબલ છે, બરાબર. સો આની અંદર આજે આપણે કલેક્શન જોયા. કલેક્શનની અંદર બે વસ્તુ જોઈ, એરે લિસ્ટ ક્લાસ એન્ડ સ્ટેક ક્લાસ, બરાબર. ફર્ધર નેક્સ્ટ જે ચાર છે હજુ બાકી, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે એના વિશે ડિસ્કસ કરશું, બરાબર. આ બે એક્ઝામ્પલ છે પુશ એન્ડ પોપ ઓપરેશનના, એ બંને તમે એકવાર પરફોર્મ કરજો. ક્યાંય પણ પ્રોબ્લેમ આવે તો મને જરૂરથી કમેન્ટમાં જણાવશો, આપણે એનું ડિસ્કશન કરશું. થેન્ક યુ.